हालेलुया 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 बोलिए प्रभु यीशु मसीह की प्रभुના આભાર માની આપણા હાથને ઊંચા ઉઠાવીને પ્રભુને ધન્યવાદ આપીએ કેમ કે પ્રભુ કે આપણી પ્રાર્થનાનો સાંભળનાર પ્રભુ છે કે આપણી પ્રાર્થનાને સાંભળીને પ્રત્યુત્તર આપનાર પ્રભુ છે માટે આપણે પ્રભુના આભાર માનીએ પ્રભુના નામને ધન્યવાદ આપીએ પ્રભુના નામને આપણે ઊંચું ઉઠાવીએ પ્રભુના નામને આપણે બુલંદ મનાવીએ કેમ કે પ્રભુએ આપણને ગયા રવિવારથી આ રવિવાર સુધી સંભાળ્યા છે સુખમાં દુઃખમાં પ્રભુ હરેક પરિસ્થિતિમાં એ આપણી સાથે રહ્યા હરેક રીતે આપણની સંભાળ રાખી હરેક રીતે આપણી દેખભાળ રાખી છે માટે આપણે પ્રભુના આભાર માનીએ પ્રભુના નામને ધન્યવાદ આપીએ જીવનની અંદર ઘણી બધી ચડતી પડતી ઘણી બધી તકલીફો મુશ્કેલીઓ આવી પરંતુ હરેક પરિસ્થિતિની અંદર પ્રભુએ આપણી સંભાળ રાખી છે હરેક પરિસ્થિતિની અંદર પ્રભુએ આપણી દેખભાળ રાખી છે કોઈ પણ રીતે આપણને પ્રભુએ પડી જવા દીધા નથી કોઈ પણ રીતે પ્રભુએ આપણને એકલા મૂક્યા નથી પણ પ્રભુએ આપણી સંભાળ રાખી છે માટે આપણે પ્રભુના આભાર માનીએ આજે પ્રભુ સહી સલામતે એમની શરણમાં આપણને ધરીને આવ્યા છે એમને આધાર કરવાના માટે પ્રભુએ આપણને કૃપા પૂરી પાડી છે માટે આપણે પ્રભુના આભાર માનીએ પ્રભુના નામને ધન્યવાદ આપતા ફરી એક વખત પિતા પુત્ર